હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ફૂડ ઓકે ચેનલ. અને આજના વિડીયોમાં આપણે બનાવીશું ચીઝ ગાર્લિક બ્રેડ, અને એ પણ ઓવનનો ઉપયોગ કર્યા વગર. તો દોસ્તો, જોઈએ કે કઈ રીતે ઓવન વગર ચીઝ ગાર્લિક બ્રેડ બને છે. તો સૌપ્રથમ તો જોઈએ કઈ સામગ્રી જોશે. તો તે માટે આપણે અમૂલનું ચીઝ લીધેલું છે. તે ઉપરાંત આપણે રેગ્યુલર સેન્ડવિચ બ્રેડ, તમે મોટી સ્લાઇડવાળી બ્રેડ પણ લઈ શકો. એ ઉપરાંત બટર છે આ. એ ઉપરાંત સાઈડમાં જે તમને લીલું છે આ છે લીલા ક્રશ કરેલા મરચાં. તે સિવાય આ છે લીલું આપણે ક્રશ કરેલું લસણ, અને આ છે ઓરેગાનો, અને ઉપર જે આ લાલ રંગનું છે તે છે ચીલી ફ્લેક્સ. આ વસ્તુ તમને બજારમાંથી મળી રહેશે. તો ચાલો હવે જોઈએ કે કઈ રીતે બને છે ચીઝ ગાર્લિક બ્રેડ ઓવન વગર. તો મિત્રો, અહીં આપણે ફ્રાય પેન લીધેલી છે, અને આ ફ્રાય પેનમાં આપણે બટર નાખીને અને જે લસણ છે એ ક્રશ કરેલું તેના દ્વારા આપણે એક પેસ્ટ બનાવવાની છે. સૌપ્રથમ તો બટર એડ કરીએ છીએ. તેમાં જ આપણે જો આ જે લસણ ક્રશ કરેલું છે તે લસણ હું અત્યારે એડ કરી રહ્યો છું, અને આને ખૂબ જ મિક્સ કરી દેવાનું છે, અને 2.5 થી 3 મિનિટ ફ્રાય પેનમાં આપણે હલાવતા રહેવાનું છે, અને ત્યારબાદ તેને એક આપણે વાસણમાં કાઢી લઈએ છીએ. હવે જે આપણી આ પેસ્ટ રેડી છે બ્રેડ ઉપર લગાવવા માટે. તો સૌપ્રથમ તો હવે આપણે આ બ્રેડ શેકવાની છે. જે આપણે ચીઝ ગાર્લિક બ્રેડ બનાવશું તેને એક સાઈડ આપણે બટર નાખીને શેકી લઈશું. આપ જોઈ શકો છો, એક સાઈડ જ આ બ્રેડ છે તે શેકવાની છે. હવે આ બ્રેડ ઉપર આપણે આ જે પેસ્ટ છે તે લગાડશું. તો તે માટે આપણે આ બ્રેડ છે તેને બહાર કાઢી લઈશું આપણે ફ્રાય પેનમાંથી. હવે મિત્રો, આ ફ્રાય પેનમાંથી બહાર કાઢીને આપણે જે આ પેસ્ટ છે બટર અને ગાર્લિકની, તે આપણે જે સાઈડ આપણે બ્રેડ શેકી હતી તે સાઈડ જ આપણે આ પેસ્ટ લગાડી દઈશું. આપ જોઈ શકો છો કે જે સાઈડ આપણે બ્રેડ શેકી હતી તે બાજુ જ હું અત્યારે આ પેસ્ટ લગાડી રહ્યો છું. આ બટર અને ગાર્લિકની પેસ્ટ છે, આપ જોઈ શકો છો. હવે આ બ્રેડ ઉપર જ હું અત્યારે જે લીલા મરચાં ક્રશ કરેલા હતા તે હું એડ કરી દઉં છું, જેથી આનો સ્વાદ તીખો થઈ જાય. તો એ સિવાય મિત્રો, જો તમને પસંદ હોય તો કોથમરી પણ આ સાથે તમે એડ કરી શકો છો. તો અહીં હું કોથમરી પણ એડ કરી દઉં છું. એ સિવાય મિત્રો, વાત કરું તો સાથે જ તમે જે ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો છે તે પણ એડ કરી શકો છો, અથવા તો તમે એન્ડમાં, જો તમને આ વધારે ન ભાવતું હોય તો એન્ડમાં પણ તમે એડ કરી શકો છો. હવે મિત્રો, જો મેં ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો એડ કર્યા છે, ત્યારબાદ તેની ઉપર જ હું આ ચીઝ છે તે છીલીને ઉપર લગાવી દઉં છું. તો આપ જોઈ શકો છો, બ્રેડ ઉપર આપણે ચીઝ લગાવી દીધું છે. હવે ફરીથી આપણે મિત્રો બટર લઈને અને બીજી સાઈડ આપણે હવે આ બ્રેડ શેકવાની છે. આપ જોઈ શકો છો, જે સાઈડ આપણે પેસ્ટ અને ચીઝ લગાડેલું છે તેની ઉપર આપણે વધારે ચીઝ પણ એડ કરી દઈએ છીએ. આપ જોઈ શકો છો કે હું બીજી બાજુ અત્યારે બ્રેડ શેકાઈ રહ્યો છે. હવે મિત્રો, 2 થી 2.5 મિનિટ થશે. આપણે ફ્રાય પેનમાં જોઈ લેવાનું કે ચીઝ મેલ્ટ થઈ ગયું છે કેમ, અને તમને ખ્યાલ આવી જશે કે આ ચીઝ ગાર્લિક બ્રેડ રેડી છે કે કેમ. ધીમા તાપે તમે આ બ્રેડને અંદર શેકાવા દઈ શકો છો. તો આપ જોઈ શકો છો, તમે પણ ઘરે આસાનીથી ઓવન વગર આ ચીઝ ગાર્લિક બ્રેડ બનાવી શકો છો. મિત્રો, ખૂબ જ ટેસ્ટી બનશે અને બાળકોને ખૂબ જ ભાવશે. એકવાર બનાવશો તો વારંવાર બનાવશો. તો દોસ્તો, આજનો વિડીયો કેવો લાગ્યો ચીઝ ગાર્લિક બ્રેડનો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને અમારી ફૂડ ઓકે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા અવનવા વિડીયો મળે સૌથી પહેલાં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.